હેલો સ્ટુડન્ટ્સ, હું છું પૃથ્વીરાજ સુમુખિયા અને ફરીથી આપનું સ્વાગત છે આ ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે એલિમેન્ટ્સ ઓફ બિઝનેસ મેથેમેટિક્સ સબ્જેક્ટ્સ ભણીશું. તો લાસ્ટ લેક્ચરમાં આપણે એરિથમેટિક પ્રોગ્રેશનના સમ્સ કેલ્ક્યુલેટ કર્યા હતા, એટલે કે એન ટર્મ ફાઇન્ડ કરવાના સમ આપણે ગણેલા હતા. તો આજે જે તમને લાસ્ટ લેક્ચરમાં જે એક્સરસાઇઝ આપી હતી એનો હું તમને આન્સર કહીશ, અને પછી આપણે બીજા એરિથમેટિક પ્રોગ્રેસના સમ્સ ગણીશું. બરાબર, તો પહેલાં તો આપણે એરિથમેટિક અને જીઓમેટ્રિક પ્રોગ્રેશન છે, યુનિટ 2 છે, એના જે ફોર્મ્યુલા છે એ એકવાર રિવાઇઝ કરી લઈ. બરાબર, આપણે દરરોજ આને થોડુંક રિવાઇઝ કરશું એટલે તમને જલ્દીથી ફોર્મ્યુલા યાદ રહી જાય. બરાબર, તો પહેલી ફોર્મ્યુલા હતી pn ઇઝ ઇક્વલ ટુ a પ્લસ n માઇનસ 1 ઇન્ટુ ડી, એટલે કે n ટર્મ ફાઇન્ડ કર્યું હોય ત્યારે આ ફોર્મ્યુલા યુઝ થશે. બરાબર, એન ટર્મ ફાઇન કર્યું હોય ત્યારે કઈ ફોર્મ્યુલા યુઝ થાય? ટીએન ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી. બરાબર, આ ફોર્મ્યુલા છે. ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય છે કે એક્ઝામ્પલમાં શું પૂછ્યું છે, સમમાં શું પૂછ્યું છે એ ખ્યાલ નથી હોતો. બરાબર, બંને ફોર્મ્યુલામાં કન્ફ્યુઝ થઈ જાય છે ઘણા બધા કે ટીએન ક્યારે યુઝ કરવું અને એસએન ક્યારે યુઝ કરવું. બરાબર, તમને એમ કીધું હોય કે આટલામી ટર્મ શોધો અથવા તો એનમી ટર્મ શોધો. બરાબર, એનમી ટર્મ એટલે કે ફોર એક્ઝામ્પલ 10મી ટર્મ કીધી છે, 15મી ટર્મ કીધી છે. જ્યારે તમને પદ શોધવાનું કે ટર્મ શોધવાનું કે ત્યારે આ ફોર્મ્યુલા યુઝ કરવાનું, અને જે બીજી એસએન વાળી ફોર્મ્યુલા છે ક્યારે યુઝ કરવાની કે જ્યારે તમારે સમ ફાઇન્ડ કરવાનું કીધું હોય. બરાબર, સમ ઓફ એન ટર્મ્સ કીધું એટલે કે 10 ટર્મનો સરવાળો ફાઇન્ડ કરવાનો કીધું હોય ત્યારે આપણે એસએન વાળી ફોર્મ્યુલા યુઝ કરીશું. બરાબર, બંનેમાં બબે ફોર્મ્યુલા છે. બરાબર, ટીએનમાં ટર્મ ફાઇન્ડ કરવાની બે ફોર્મ્યુલા છે અને સમ ફાઇન્ડ કરવાની પણ બે ફોર્મ્યુલા છે. બરાબર, બંનેમાં બબે ફોર્મ્યુલા છે, અને લાસ્ટ લેક્ચરમાં આપણે બધા ચારે ચાર ફોર્મ્યુલા ભણી ગયા. ક્યારે કઈ યુઝ કર્યું એ પણ આપણે ખબર પડી ગઈ. બરાબર, તો પણ હું તમને એકવાર રિવાઇઝ કરી દઈશ. નેક્સ્ટ ફોર્મ્યુલા છે એલ, લાસ્ટ ટર્મની ફોર્મ્યુલા છે. એલ ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી. જો આ બંને ફોર્મ્યુલા સેમ જ છે, બટ ડિફરન્સ કેટલો છે કે અહીંયા ટીએન છે અને અહીંયા એલ છે. એરિથમેટિક પ્રોગ્રેશનમાં તમને લાસ્ટ ટર્મ ફાઇન્ડ કરવાની કીધી હોય ત્યારે તમારે આ ફોર્મ્યુલા યુઝ કરવાની છે, એનમી ટર્મ કીધી હોય ત્યારે પહેલી ફોર્મ્યુલા યુઝ કરવાની છે. બરાબર, નેક્સ્ટ છે એસએન ઇઝ ઇક્વલ ટુ એન બાય 2 એ પ્લસ એલ, એટલે કે આ ફોર્મ્યુલા ક્યારે યુઝ કરવાની? સમ ઓફ ફર્સ્ટ એન ટર્મ કીધું એટલે કે એન ટર્મનો સરવાળો ફાઇન્ડ કરવાનું કીધું હોય, અને બીજી વસ્તુ કે તમને એક્ઝામ્પલમાં લાસ્ટ ટર્મ આપેલી હોય. બરાબર, એક્ઝામ્પલમાં લાસ્ટ ટર્મ આપેલી હોય ત્યારે તમારે સમ માટે આ ફોર્મ્યુલા યુઝ કરવાની છે. બરાબર, એના પછી નેક્સ્ટ ફોર્મ્યુલા છે એસએન ઇઝ ઇક્વલ ટુ એન બાય 2 બ્રેકેટમાં 2 એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી, એટલે કે આ પણ ફોર્મ્યુલા શેના માટે છે? સમ ઓફ ફર્સ્ટ એન ટર્મ. એરિથમેટિક પ્રોગ્રેશનમાં આપણે સમ ફાઇન્ડ કરવું હોય, બરાબર, આ બધી ફોર્મ્યુલા છે એ કેના માટે છે? એરિથમેટિક પ્રોગ્રેશન માટે, એટલે કે સમાંતર શ્રેણી માટે. બધી ફોર્મ્યુલા આપણે એરિથમેટિક પ્રોગ્રેશન માટે યુઝ કરશું, અને આ ફોર્મ્યુલા છે એ n ટર્મનો સરવાળો કરવો હોય ત્યારે આપણે યુઝ કરીશું. હવે જ્યારે તમને લાસ્ટ ટર્મ આપેલી ન હોય એક્ઝામ્પલમાં ત્યારે તમે આ ફોર્મ્યુલા યુઝ કરી શકો. બરાબર, ત્યારે તમને n આપેલું હશે, 2 આપેલું હશે, અને એરિથમેટિક પ્રોગ્રેશન આપેલું હોય તેમાંથી તમે કોમન ડિફરન્સ ફાઇન્ડ કરી શકો. બરાબર, સમાંતર શ્રેણી આપેલી છે તો એમાંથી આપણે બે પદ વચ્ચેનો સામાન્ય તફાવત ફાઇન્ડ કરવો હોય તો પણ એ તમે કરી શકો છો. બરાબર, ટી ટુ માઇનસ ટી 1 કરો તો પણ ડી મળે, ટી 3 માઇનસ ટી 2 કરો તો પણ ડી મળે. બરાબર, બધાનો જે કોમન ડિફરન્સ સામાન્ય તફાવત છે એ સરખો હોવો જોઈએ. જો સરખો ન હોય તો આપણે કહી શકીએ કે એરિથમેટિક પ્રોગ્રેશન છે જ નહીં. બરાબર, તો સમ આપણે આગળ કેલ્ક્યુલેટ કરી શકીએ નહીં. બરાબર, તો નેક્સ્ટ છે આન્સર ઓફ એક્સરસાઇઝ 1. બરાબર, લાસ્ટ લેક્ચરમાં આપણે એક્સરસાઇઝ તમને આપેલી હતી એનો જ અહીંયા આન્સર આપેલા છે. બરાબર, પહેલો સમ હતો 16, 20, 24, એમાં તમને કીધું હતું કે 21મી ટર્મ ફાઇન કરો. બરાબર, મેં તમને કીધું એમ કે ટર્મ ફાઇન કરવાનું કે ત્યારે કઈ ફોર્મ્યુલા યુઝ કરવાની? ટીએન વાળી. તો કે ટીએન, હવે જો આમાં ફર્સ્ટ ટર્મ આપેલું છે, એ આપેલું છે, પછી કોમન ડિફરન્સ આપણે ફાઇન કરવાનો, ડી ફાઇન કરવાનો, એટલે કે આમાં આપણે લાસ્ટ ટર્મ આપેલી નથી એટલે લાસ્ટ ટર્મ વાળી ફોર્મ્યુલા યુઝ જ નહીં કરીએ. બરાબર, એટલા માટે ટીએન ઇઝ ઇક્વલ ટુ એ પ્લસ એન માઇનસ 1 ઇન્ટુ ડી વાળી ફોર્મ્યુલા છે એ આપણે યુઝ કરીશું. બરાબર, તો એ અહીંયા મળી જાય. જો એ શું છે? 16. હવે એન શું છે? 21મી ટર્મ ફાઇન કરવાની કીધી છે એટલે એન બરાબર શું થશે? 21. એ બરાબર આપણે 16 મળી ગયું, એન બરાબર 21 મળી ગયા. હવે આપણે કોમન ડિફરન્સ ફાઇન કરવાનો છે, ડી. બરાબર, તો ડી ફાઇન કરવા માટે ટી 2 માઇનસ ટી 1 કરવાનું ઓલવેઝ,
टी टू माइनस टी वन एट्ल के वीस माइनस सोल, वीस माइनस सोल एट आंसर शू आंसर आशे फोर बराबर। तो आपने सामान्य तफात मड़ी गयो, डिफरेंस मड़ी गयो, तो बधी वेल्यू है फॉर्म्यूला में पुटअप करवानी है एट्ले तमने आंसर मड़ी जाए टी ट्वेंटी वन है नाइंटी सिक्स बराबर। तो बीजी एक वस्तु कहूँ कि आज सिक्वन्स है एरिथमेटिक प्रोग्रेशन बराबर, एम आप आ है आप पहलू पद कही है बराबर टी वन कही है, आ बीजू पद है एने टी टू कही है, तीजू पद है आप टी थ्री कही है, चौथु पद है आप टी फोर कही है बराबर। आ बधी वस्तु आप पहलाना लेक्चर में बधु जोई लीधेलू तो बराबर, पहला बे त्रण लेक्चर जोया एम आपने तमे बेजिक बधु जे हतु एरिथमेटिक प्रोग्रेशन नी जे थियरी हती ए पण आपणे जोई ली हती, कोने टर्म कहेवाय, कोने एन कहेवाय, कोने ए कहेवाय, कोने डी कहेवाय, कई रीतना डी मळे ए बधी वस्तु आपणे जोयेली छे बराबर। पण आ बधु छे अत्यारे हुं रिविजन करावुं छुं बराबर। तो आने आपणे टी वन कहेशुं अने टी टू कहेशुं अने टी थ्री कहेशुं अने ने टी फोर कहेशुं बराबर। ए बधी तमने खबर होवी जोईए कि टी वन कहो एटले शुं थाय आ थाय, टी टू कहूँ एटले आ थाय बराबर। तो ज्यारे पण हूँ टी टू कहूँ बराबर कोईपण एरिथमेटिक प्रोग्रेशन आपेली हुई एम तमने एम कीधु कि आम टी टू शू है, तो तमारे तमने ख्याल पड़वो जोईए कि ट्वेल्व है माइनस ट्वेल्व ए टी वन है, टी टू है माइनस सेवनटीन है, एट्ले कि आ बधी वस्तु केना माटे यूज है कि आप कॉमन डिफरन्स शोधवो है त्यारे आपणे आ बधी वस्तु जरूर पड़े बराबर। डी होय डिफाइन करो त्यार टी टू माइनस टी वन करीए छे, पाछू आपणे टी थ्री माइनस टी टू करीए छे, टी फोर माइनस टी थ्री करीए छे बराबर। एवी रीते बधा ज डिफरन्स आपणे फाइंड करता जाइए छे बराबर। तो हवे नेक्स्ट एक्जाम्पल छे माइनस ट्वेल्व माइनस सेवनटीन माइनस ट्वेंटी टू अप टू बराबर, आपेलू छे कि आड़तरीसमी टर्म फाइंड करो, थर्टी एटमी टर्म बराबर। तो अहीं आंसर आपेलो छे थर्टी एट इज इक्वल टू वन नाइंटी सेवन, माइनस वन नाइंटी सेवन छे बराबर। तो आ कई रीतना आवे जो ए बराबर आपने खबर पड़ी गई, आ फॉर्म्यूला तो आ एक ज यूज करवानी छे केम के आमां लास्ट टर्म आपेली नथी बराबर, ए आपेलो छे ए शू थाय माइनस ट्वेल्व थाय बराबर। ए इज इक्वल टू माइनस ट्वेल्व, ए इज इक्वल टू माइनस ट्वेल्व, एन केटला थाय अहीं आड़तरीसमी टर्म तमने फाइंड करवानी कीधी छे एटले एन इज इक्वल टू शू थशे आड़तरीस बराबर। हवे डी फाइंड करवानो रह्यो, तो डी शू मळे टी टू माइनस टी वन, હવે હું ટી ટુ માઇનસ ટી વન ન લખું તો પણ તમને ખબર પડી જવી જોઈએ કે માઇનસ સેવનટીન માઇનસ ટ્વેલ્વ કરવાનું છે, તો માઇનસ સેવનટીન માઇનસ માઇનસ ટ્વેલ્વ બરાબર। તો હવે આન્સર શું આવે, માઇનસ સેવનટીન જે આ માઇનસ માઇનસ છે એ શું થઈ જાય, પ્લસ ટ્વેલ્વ થઈ જાય બરાબર, પ્લસ ટ્વેલ્વ થઈ જાય એટલે માઇનસ સેવનટીન પ્લસ ટ્વેલ્વ એટલે આન્સર આવશે માઇનસ ફાઇવ, એટલે માઇનસ પાંચ તમને મળે કોમન ડિફરન્સ બરાબર। તો કોમન ડિફરન્સ આમાં બધામાં માઇનસ પાંચ જ મળશે, જો માઇનસ બાવીસમાંથી માઇનસ સત્તર કરશો તો પણ તમને માઇનસ ફાઇવ આન્સર મળશે બરાબર। એટલે કે કોમન ડિફરન્સ સરખો છે એટલે આપણે આમાં એરિથમેટિક પ્રોગ્રેશનનું ટીએન વાળું ફોર્મ્યુલા યુઝ કરી શકીએ છીએ। પછી આપણે અહીંયા એ તમે ફાઇન કરી લીધો, એન ખબર પડી ગઈ અને ડી ખબર પડી ગઈ, બધી વેલ્યુ આમાં ફોર્મ્યુલામાં પુટઅપ કરવાની છે બરાબર, એટલે તમારે આન્સર મળી જશે ટી થર્ટી એટ વન નાઇન્ટી સેવન, માઇનસ વન નાઇન્ટી સેવન તમને મળી જશે બરાબર। તો હવે નેક્સ્ટ આપણે ત્રીજો સમ જોઈએ, વન પોઈન્ટ વન, વન પોઈન્ટ ઇલેવન, વન પોઈન્ટ ટ્વેલ્વ બરાબર, એ રીતના એરિથમેટિક પ્રોગ્રેશન આપેલી છે અને એમ કીધું છે કે ટેન્થ મી ટર્મ ફાઇન કરો બરાબર, એટલે કે ટી ટેન ઇઝ ઇક્વલ ટુ વન પોઈન્ટ વન નાઇન બરાબર, આપણે આન્સર મળ્યો આ બરાબર। તો કઈ રીતના મળે, વન પોઈન્ટ વન છે એ શું છે, પહેલું પદ એટલે કે એ બરાબર વન પોઈન્ટ વન મળે, હવે એન એટલે દસ, કેમ કે આપણે દસમું ટર્મ ફાઇન કરવાનું કીધું છે, દસમું પદ ફાઇન કરવાનું હોય એટલે એન બરાબર શું થાય, દસ થાય બરાબર। હવે ડી બાકી રહ્યો, તો ડી કઈ રીતના મળે, ટી ટુ માઇનસ ટી વન એટલે કે વન પોઈન્ટ ઇલેવન માઇનસ વન પોઈન્ટ વન કરો, તો અહીંયા આન્સર મળશે ઝીરો પોઈન્ટ ઝીરો વન મળશે બરાબર। ડી મળી ગયો, એન મળી ગયો, એ મળી ગયો, ત્રણેય વસ્તુ મળી ગઈ, બધી વેલ્યુ આપણે ફોર્મ્યુલામાં પુટઅપ કરી દો એટલે તમને આન્સર મળશે વન પોઈન્ટ વન નાઇન બરાબર, અથવા તો વન પોઈન્ટ નાઇન્ટીન તમને આન્સર મળી જશે। હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ ફોર, તો એક્ઝામ્પલ ફોરમાં તમને આપેલું છે એકસો એકવીસ, એકસો નવ, નાઇન્ટી સેવન, એટી ફાઇવ, તમને કીધું છે કે ચાલીસમી ટર્મ ફાઇન કરો બરાબર।
આમાં પણ સેમ પ્રોસીજર કરવાની છે, એ ફાઇન કરવાનો, એન ફાઇન કરવાનો અને ડી ફાઇન કરવાનો. ત્રણેય વસ્તુ ફાઇન કર્યા પછી બધી વેલ્યુ કેમાં મૂકવાની છે? ફોર્મ્યુલામાં. બરાબર, તો બધી વેલ્યુ મૂકશો ફોર્મ્યુલામાં એટલે તમને ટી ચાલીસ એ માઇનસ ટી ચાલીસ એ માઇનસ 347 મળશે. બરાબર, હવે નેક્સ્ટ એક્ઝામ્પલ છે એક્ઝામ્પલ 5. તો એમાં પણ તમારે સેમ પ્રોસીજર કરવાની છે. તમને કીધું છે કે 11મું પદ શોધો, તો એન બરાબર 11 થશે. પહેલું પદ આપેલું છે 2, સામાન્ય તફાવત તમે ફાઇન કરો, 8 માઇનસ 2 એટલે કે 6, એટલે ડી બરાબર 6 મળશે તમને. બરાબર, પછી બધી વેલ્યુ છે આપણે ફોર્મ્યુલામાં પુટઅપ કરવાની છે. તો એ બધી વેલ્યુ મૂક્યા પછી આપણે અહીંયા આન્સર આપણે મળશે 62, એટલે કે ટી ઇલેવન ઇઝ ઇક્વલ ટુ 62. બરાબર, તો આ રીતે આપણી એક્સરસાઇઝ છે આપણે સોલ્વ કરી શકશું. બરાબર, તો આ હતા એરિથમેટિક પ્રોગ્રેશનમાં એનમી ટર્મ ફાઇન કરવાના સમ. બરાબર, તો હવે પછી આપણે થોડાક હજી એનમી ટર્મ ફાઇન કરવાના એક્ઝામ્પલ જોશું. બરાબર, નેક્સ્ટ એક્ઝામ્પલ છે ફાઇન્ડ ધ રિક્વાયર્ડ ટર્મ ઓફ ધ ફોલોઈંગ એપી, એટલે કે જે તમને કીધું છે એ જરૂરી છે એ ટર્મ ફાઇન કરો. એટલે કે અહીંયા આપણે કીધું છે કે 81મી ટર્મ ફાઇન કરો, એટલે ડાયરેક્ટ તમને ખબર પડી જવી જોઈએ કે એન ઇઝ ઇક્વલ ટુ શું થાય, 81, એટલે કે 81, એન ઇઝ ઇક્વલ ટુ 81 થાય. આટલી વસ્તુ ખબર પડી ગઈ. હવે એ ખબર પડી જાય તો એ એટલે આ થાય. બરાબર, તો હવે જો આ બધા નંબર છે એ મિક્સ ફ્રેક્શન છે, એટલે કે અપૂર્ણાંક સંખ્યા છે પણ આપણે બરાબર અયોગ્ય છે, આપણે આને યોગ્ય પૂર્ણાંકમાં ફેરવીશું. તો કઈ રીતે ફેરવીશું એ જોઈએ. 3 × 1 3 1 હાફ હોય તો આપણે એને કઈ રીતના 3 1 હાફ છે એને આપણે યોગ્ય પૂર્ણાંકમાં ફેરવો, એટલે કે 2 × 3 એટલે 6 આવે. બરાબર, પહેલાં તો અહીંયા જે આપેલું છે 2 × 3 કરો એટલે 6 થશે, પછી ઉપર એક આપેલું છે તો +1 કરવાનું એટલે કે આપણે 7 મળશે. તો 7/2 એટલે કે 7/2. તો આને આપણે આ રીતને કન્વર્ટ કરવું પડશે પહેલાં, પછી જ આપણે ડિફરન્સ ફાઇન કરી શકશું. બરાબર, એટલે બધા જ જે પદ આપેલા છે એને આ રીતે આપણે કન્વર્ટ કરશું ને પછી આપણે કોમન ડિફરન્સ ફાઇન કરીશું. બરાબર, તો બીજું છે 4 3/4. બરાબર, તો આને કઈ રીતના કન્વર્ટ કરવું? 4 × 4 કેટલું આવે? 16 એટલે કે 16+3 એટલે કે 19. તમને 19 મળ્યું, તો 19/4. હવે તો આ રીતે એને 19/4 આન્સર આવશે, 19/4 આન્સર આવશે. હવે છે 7 1/4. તો 7 1/4ને આપણે કન્વર્ટ કરશું 4 × 7. બરાબર, 7 × 28 + 1 = 29. બરાબર, 7 × 28 આવે, 28 + 1 = 29 થશે, 29/4. બરાબર, તો જો આ બધા જ આપણે નંબર છે એ મિક્સ નંબર હતા. બરાબર, એને આપણે કન્વર્ટ કરી દીધા. બરાબર, અપૂર્ણાંકમાં ફ્રેક્શનમાં આપણે કન્વર્ટ કરી દીધા. હવે આ રીતે આપણે એરિથમેટિક પ્રોગ્રેશન છે એ લખી શકીએ. હવે આ સિક્વન્સ આપણે રીરાઇટ કરી છે અહીંયા. બરાબર, 7/2 19/4 6 29/4. હવે જો બધામાં છેદ સરખો કરવો પડશે આપણે. બરાબર, તો જ આપણે કોમન ડિફરન્સ સરખો મળશે. બરાબર, એટલે બધામાં છેદ સરખો કરવો હોય તો શું કરવું પડે? જો અહીંયા 4 છે, અહીંયા 4 છે, તો બધી જગ્યાએ આપણે 4 કરી નાખીએ. તો અહીંયા 4 કરવું હોય તો 2 વડે ગુણવું પડે. બરાબર, અહીંયા 2 વડે તમે ગુણો એટલે ઉપર પણ તમારે ગુણવું પડે. બરાબર, એટલે અહીંયા આન્સર શું આવશે? 14/4. બરાબર, હવે આ તો એમને એમ છે, આને કંઈ આપણે ચેન્જ કરવાની જરૂર નથી. હવે અહીંયા 6/4 મારે લખવા હોય તો ઉપર પણ મારે ગુણવું પડે, એટલે કે 6 × 24/4. આ તો આપણે એમને એમ રાખવાનું છે. બરાબર, તો આપણે સિક્વન્સ એ રીરાઇટ કરીએ. હવે તો આ રીતના તમને મળશે 14/4, 19/4, 24/4, 29/4. હવે તો આ જે એરિથમેટિક પ્રોગ્રેશન છે તે આપણે રીરાઇટ કરી છે આ રીતે. બરાબર, સરખી રીતે લખેલી છે. હવે આપણે એનું એક્ઝામ્પલ એટલે કે કોમન ડિફરન્સ પહેલાં તો ફાઇન કરશું. હવે આ રીતે આપણે લખી નાખી અને એમાં કીધું છે 81મી ટર્મ ફાઇન કરો એટલે કે એન બરાબર 81. બરાબર, નેક્સ્ટ હિયર એ ઇઝ ઇક્વલ ટુ 14/4. બરાબર, એ આપણે મળી ગયો, પહેલું પદ છે એ થઈ જાય. બરાબર, એ બરાબર શું આપેલું છે? 14/4. વી વોન્ટ 81 ટર્મ. બરાબર, એટલે કે 81મી ટર્મ આપણે જોતી હોય તો એન બરાબર શું થાય? 81.
डी बराबर आपणे सामान्य तफावत छे, कॉमन डिफरन्स छे, फाइंड करवो होय तो टी टू माइनस टी वन थशे बराबर। तो टी टू अहीं आपेलू छे 19/4, टी वन आपेलू छे 14/4। तो जो अहीं જ્યારે સરવાળો કરવો અથવા તો બાદબાકી કરવી હોય તો છેદ સરખો હોય બરાબર, તો ઉપરની બાદબાકી અથવા સરવાળો કરીને નીચે છેદ એમને એમ લખી નાખવાનો, એટલે આપણે આ બાદબાકી થઈ ગઈ બરાબર। એટલે કે 19-14 કરશો એટલે 5 મળશે, છેદમાં કાંઈ બાદ નથી કરવાનું, છેદ એમને એમ લખવાનું છે એટલે કે 4 બરાબર। આ જે અપૂર્ણાંક સંખ્યા હોય એનો સરવાળો બાદબાકી આપણે આ રીતે થશે બરાબર। એટલે આપણે સંખ્યા હોય ફોર એક્ઝામ્પલ 5-4 છે તો ડાયરેક્ટ એને આપણે 1 લખી શકીએ બરાબર। અહીંયા આપણે 19-14 કર્યા તો 5 મળ્યા, તો 4-4 તમે ન કરવાનો હોય કારણ કે એ 0 થઈ જાય। અગર જો છેદમાં 0 હોય તો એનો આન્સર શું આવે, ઇન્ફિનિટી બરાબર। આપણે લાસ્ટ ટુ લાસ્ટ લેક્ચરમાં જોયું હતું બરાબર, 1/0 હોય તો એનો આન્સર આવશે ઇન્ફિનિટી, અને 1/0 ઇન્ફિનિટી હોય તો એનો આન્સર આવશે 0 બરાબર। તો આ પણ એક રૂલ આપણે જોયો હતો। હવે આપણે નેક્સ્ટ ડિફરન્સ ફાઇન્ડ કરીએ, T3-T2। એટલે કે T3 આપણે આપેલું છે 24/4 અને T2 આપણે આપેલું છે 19/4, તો આપણે એ કોમન ડિફરન્સ ફાઇન્ડ કરીએ। 24માંથી 19 બાદ કરીએ તો શું મળે, 5, અને છેદ આપણે એમને એમ રાખવાનો છે 4 બરાબર। તો એનો પણ આપણે D શું મળ્યો, 5/4, તો આપણે D મળી ગયો 5/4, A મળી ગયો 14/4, અને N આપણે ખબર છે N બરાબર 81। તો હવે આપણે ખબર છે કે TN વાળી ફોર્મ્યુલા શું છે, TN ઇઝ ઇક્વલ ટુ A પ્લસ N માઇનસ 1 ઇન્ટુ ડી, આ ફોર્મ્યુલા આપણે યુઝ કરવાની છે બરાબર। એ જ ફોર્મ્યુલા લખી છે અહીંયા, TN ઇઝ ઇક્વલ ટુ A પ્લસ N માઇનસ 1 ઇન્ટુ ડી। તો આમાં આપણે બધી વેલ્યુ આપેલી છે, એ બધી વેલ્યુ આપણે મૂકી દઈશું। N બરાબર શું મૂકું અહીંયા, 81 મૂકું, A બરાબર શું મૂકું, 14/4 બરાબર। આ પહેલું પદ હતું અહીંયા મૂક્યું 14/4, એને આપણે ખબર છે 81 એટલે 81 મૂક્યા, 1 એમને ડી છે 5/4। તો હવે શું થશે, 81-1 કરશો એટલે શું આવશે, 80 જવાબ આવશે 80 બરાબર। હવે આ છે મિક્સ ફ્રેક્શન નથી એટલે કે બરાબર, આને આપણે કન્વર્ટ નથી કરવાનું કારણ કે આ તો ગુણાકારમાં છે, એટલે કે 80×5 કરી નાખશું બરાબર। 80×5 કરીએ તો શું મળે, 400। હવે જો અહીંયા આપણે જે માઇનસ કર્યું હતું તો ઉપરનાનું જ માઇનસ કર્યું હતું, અહીંયા પ્લસ છે તો ઉપરનાનું જ પ્લસ કરશું એટલે કે 414/4 આન્સર આવશે બરાબર। એટલે કે ટી 81મી જે ટર્મ છે એ 414/4 આપણે આન્સર મળ્યો બરાબર। તો આ રીતે મિક્સ ફ્રેક્શન અથવા તો ફ્રેક્શન આપેલું હોય, અપૂર્ણાંક સંખ્યાઓ આપેલી હોય તો પણ કાંઈ મૂંઝાવાની જરૂર નથી, આપણે એ જ પ્રમાણે આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલીશું। સૌથી પહેલાં તો આપણે જે એરિથમેટિક પ્રોગ્રેશન આપેલી હોય એમાં એ ફાઇન કરવાનું, એના પછી આપણે કોમન ડિફરન્સ ફાઇન કરશું, અને એના પછી આપણે ખબર જ હોય કે એન કેટલામી ટર્મ ફાઇન કરવી છે એના ઉપરથી આપણે એન ખબર પડી જાય બરાબર। તો આ રીતે જો સ્ટેપ બાય સ્ટેપ ચાલશો તો કોઈ પણ સમમાં તમને વાંધો નહીં આવે બરાબર, બધા સમ તમને આવડી જશે બરાબર। ત્રણ સ્ટેપ યાદ રાખવાના છે, ત્રણ વસ્તુ યાદ રાખવાની છે, એ એન અને ડી, ત્રણ વસ્તુ આપેલી હોય એટલે આ ફોર્મ્યુલાનો આપણે યુઝ કરી શકીએ બરાબર। નેક્સ્ટ એક્ઝામ્પલ છે, એક્ઝામ્પલ ઓપટેન ધ ફોર્મ્યુલા ફોર ફાઇન્ડિંગ એન ટર્મ, એટલે કે આપણે જે એન ટર્મ ફાઇન્ડ કરવાની ફોર્મ્યુલા છે એ તારવવાની છે કેના માટે, તો કે ટર્મ એન ટર્મ ઓફ 3579 એનહેન્સ્ડ ફાઇન T99 એન્ડ T199 બરાબર। એટલે કે આ જે એરિથમેટિક પ્રોગ્રેશન તમને આપેલી છે એના માટે તમે એન ટર્મ ફાઇન કરવાનું ફોર્મ્યુલા ફાઇન કરો, અને T99 અને T199ની વેલ્યુ ફાઇન કરો બરાબર। તો હવે આ બંને વેલ્યુ તો આપણે સમજાઈ જાય કે T99 અને T199 કઈ રીતના ફાઇન થાય, પણ આ થોડુંક આમાં અલગ છે બરાબર। આ જે ફોર્મ્યુલા ઓપટેન કરવાનું કીધું છે એ આમાં અલગ છે બરાબર। સ્ટેપ બાય સ્ટેપ આપણે જોતા જઈએ તો એરિથમેટિક પ્રોગ્રેશન તમને આપેલી છે 3,5,7,9, તો આમાં એ તમને ખબર પડી જાય, એ શું છે, એ છે 3 બરાબર। હવે એનમી ટર્મ ફાઇન કરવી છે તો એન બરાબર શું આવશે, એન જ આવશે, કેમ કે આપણે અહીંયા એમ નથી કીધું એન બરાબર 10,
અહીંયા આપણે એન બરાબર શું લેશું 99, અહીંયા એન બરાબર 199 લેશું. બટ આ પહેલા કેસમાં જે પહેલો કેસ છે એમાં આપણે એન બરાબર શું લેશું એન. તો હવે એ બરાબર 3 મળ્યા, એન બરાબર એન મળ્યા, તો ડી કેટલા મળી જાય? ટી ટુ માઇનસ ટી વન કરો જોઈએ. ટી ટુ આપણે 5 છે, ટી વન છે 3, એટલે 5 - 3 આન્સર શું મળશે? 2. ટી થ્રી માઇનસ ટી ટુ કરો, 7 - 5 કરો તો પણ આન્સર શું મળશે? 2. 9 - 7 કરો તો પણ શું આન્સર મળશે? 2. કારણ કે અહીંયા એરિથમેટિક પ્રોગ્રેશન છે એટલે બધા વચ્ચેનો તફાવત શું આવશે? સરખો આવશે, એટલે બધે આપણે 2 મળ્યા બરાબર. તો હવે આપણે એન મી ટર્મ ફાઇન કરવાની ફોર્મ્યુલા તારવીએ. આપણે એ મળી ગયો, એન મળી ગયો અને ડી મળી ગયો, એ બધી વેલ્યુ આપણે કેમાં મૂકવાની છે? ટી એન વાળી ફોર્મ્યુલામાં બરાબર. તો હિયર 3579 ઇઝ એન એપી. હવે આપણે જોઈ લીધું કે બધા પદો વચ્ચેનો તફાવત છે એ શું આવે છે? 2 જ આવે છે, એટલે કે સરખો આવે છે. તો હિયર 3579 ઇઝ એન એપી બરાબર. આપણે બધા વચ્ચેનો તફાવત છે, પદો વચ્ચે સરખો તફાવત આવતો હોય તો આપણે એને શું કહી શકીએ? એરિથમેટિક પ્રોગ્રેશન બરાબર. હવે અહીંયા એ આપેલું છે 3, એટલે કે પહેલું પદ શું આપેલું છે? 3 બરાબર. આપણે આની પહેલાં સ્લાઇડમાં કીધું હોય કે પહેલું પદ 3 થાય, બીજું પદ 5 થાય, ત્રીજું પદ 7 થાય, ચોથું પદ 9 થાય, એટલે કે T1, T2, T3, T4. તો પહેલું પદ એમાં આપેલું છે એ બરાબર 3, એટલે કે આપણે અહીંયા એવું લખી શકીએ કે T1 ઇઝ ઇક્વલ ટુ A ઇઝ ઇક્વલ ટુ 3. હવે પહેલું પદ કહું, T1 કહું અથવા તો A કહું, બધી વસ્તુ શું છે? સરખી છે, એટલે કે A બરાબર શું મળી? A બરાબર શું મળ્યું? 3 મળ્યું. અને ડી કોમન ડિફરન્સ તમે ફાઇન કરશો બરાબર, એટલે કે 5 - 3 આપણે અહીંયા જોયો કે બધા વચ્ચેનો તફાવત શું આવે છે? સરખો આવે છે. કેટલો આવે છે? 2, એટલે કે અહીં લખી શકીએ ડી ઇઝ ઇક્વલ ટુ 2. નેક્સ્ટ છે, હવે તમને અહીંયા આપેલું છે, આપણે ફાઇન કર્યો એ બરાબર 3, એન બરાબર એન અને ડી બરાબર 2 મળ્યો. હવે બધી વેલ્યુ આપણે આ ઇક્વેશનમાં મૂકવાની છે બરાબર. તો એન બરાબર એન અહીંયા મૂકેલું છે, એ બરાબર તમને 3 મળ્યું તો 3 મૂકું, એન બરાબર એન મૂકું અને ડી બરાબર 2 મૂકું બરાબર. હવે આપણે આ બંનેનું ગુણાકાર કરશું, તો 2 × n એટલે 2n, -1 × 1 એટલે -2 બરાબર. તો અહીંયા મળશે tn ઇઝ ઇક્વલ ટુ 3 + 2n - 2. હવે 3 - 2 કરશો તો આન્સર શું મળશે? 1, એટલે કે tn નો આન્સર શું મળ્યો? tn ઇઝ ઇક્વલ ટુ 2n - 1. હવે આ છે એ શું મળ્યું તમને? એનમી ટર્મ ફાઇન કરવાની ફોર્મ્યુલા મળી બરાબર. તો આપણે જે આ પહેલો કેસ હતો એ આપણે એની વેલ્યુ આપણે ફાઇન કરી લીધી. આપણે કીધું હતું કે ઓપટેન ધ ફોર્મ્યુલા ફોર ફાઇન્ડિંગ એન ટર્મ ઓફ 3579 બરાબર. આ જે એરિથમેટિક પ્રોગ્રેશન આપેલી છે એની એનમી ટર્મ ફાઇન કરવી હોય તો એની ફોર્મ્યુલા ફાઇન કરો. તો આપણે આ ફોર્મ્યુલા ફાઇન કરી લીધી બરાબર, એટલે કે આન્સર મેળો tn ઇઝ ઇક્વલ ટુ n, tn ઇઝ ઇક્વલ ટુ 2n - 1 બરાબર. તો આ ફોર્મ્યુલા મળી. હવે એના ઉપરથી આપણે t199 ફાઇન કરવું હોય અને t199 ફાઇન કરવું તો પણ આમાં અહીંયા મળી જશે બરાબર. તો t99 કઈ રીતના મળે? તો કે t99 છે તો n બરાબર આપણે શું મળે છે? t99 એટલે કે n બરાબર શું મળે? 99 બરાબર. તો 99 અહીંયા તમને મૂકી દો, n બરાબર 99 મૂકો, અહીંયા પણ n બરાબર 99 મૂકો તો આન્સર તમને મળી જશે બરાબર. એવી રીતે t199 છે એનો પણ n બરાબર શું થશે? 199. તો પણ એની વેલ્યુ આપણે અહીંયા 199 બે જગ્યાએ મૂકી દો તો પણ તમને આન્સર મળે બરાબર. તો આ રીતે પણ તમે આ ફાઇન કરી શકો, અથવા ફરીથી આ જે ફોર્મ્યુલા છે બરાબર, tn ઇઝ ઇક્વલ ટુ a + n - 1 × d છે, હવે એ ફોર્મ્યુલામાં તમે બધી વેલ્યુ મૂકો તો પણ તમને આન્સર મળે બરાબર. તો લાસ્ટ નેક્સ્ટ સ્લાઇડમાં આપણે એ રીતના આન્સર મેળવીશું બરાબર. આપણે આ જોયું હતું બરાબર, એન મી ટર્મ ફાઇન થઈ ગઈ. હવે આપણે જોઈએ t199. તો અહીંયા હિયર જે સિક્વન્સ આપેલી છે એમાંથી આપણે a અને d ફાઇન કરીએ તો કે a ઇઝ ઇક્વલ ટુ 3 એન્ડ d ઇઝ ઇક્વલ ટુ 2 બરાબર. તો હવે આપણે a ખબર છે, d ખબર છે, તો હવે આપણે આમાં ફાઇન શું કરવાનું? n. તો n એટલે શું? t99 તમને ફાઇન કરવાનું છે, એટલે કે tn સાથે એને કમ્પેર કરો તો n આપણે શું મળી જાય? t99 મળે બરાબર. તો n બરાબર શું મળ્યું આપણે? 99 મળ્યું બરાબર. તો a ખબર પડી ગઈ, d ખબર પડી ગઈ અને એન ખબર પડી ગયા. તો આપણે tn વાળી જે ફોર્મ્યુલા છે એ આપણે યુઝ કરી શકશું બરાબર. તો t99 હોય તો એન બરાબર શું થશે? 99. એ પણ આપણે જોઈ લીધું. હવે tn ઇઝ ઇક્વલ ટુ a + n - 1 × d છે, આ ફોર્મ્યુલા એન મી ટર્મ ફાઇન કરવાની છે, એ ફોર્મ્યુલા યુઝ કરીને આપણે આન્સર મેળવીશું બરાબર. આપણે એ ખબર પડી ગઈ છે, એન ખબર છે અને ડી ખબર છે. હવે આપણે નેક્સ્ટ બધી વેલ્યુ આ ફોર્મ્યુલામાં પુટઅપ કરવાની છે, બધી વેલ્યુ આ ફોર્મ્યુલામાં મૂકવાની છે બરાબર. તો જો
एन है अँ 99 आ बराबर इज इक्वल टू 3 + 99 ए बराबर 3 मिलू एन बराबर 99 है डी बराबर 2 है। हवे टी 99 शू मे अँ बराबर टी एन नहीं आ टी 99 है टी 99 इज इक्वल टू 199 तो आपने मड़ी गयो पहलो आंसर टी 99 शू मेड़ो टी 199 मड़ी गयो बराबर। हवे आपणे बीजो आंसर फाइन करिए टी 199 वालो बराबर। तो एमां पण आज आपणे एरिथमेटिक प्रोग्रेशन लेवानी छे एटले अहीं लख्युं छे कि हियर 3579 इज एन एपी बराबर। हवे नेक्स्ट एमां तमने ए मळशे 3 डी मळशे 2 हवे एमां पण सेम। हवे एन केटलो मळशे एन अहीं अलग मळे टी 199 कीधुं छे 199 कीधुं छे एटले एन बराबर शुं मळशे 199 बराबर। तमने फाइन करवानो आ कीधुं होय तो एन बराबर शुं मळे 199 मळे बराबर। तो नेक्स्ट है टी एन इज इक्वल टू ए प्लस एन माइनस वन इंटू डी એટલે કે આપણે એનમી ટર્મ ફાઇન કરવાની ફોર્મ્યુલા લખવાની છે એમાં આપણે એ મળી ગયો એન મળી ગયો અને ડી મળી ગયું હા સેમ એ બરાબર મેં 3 મૂક્યા એન બરાબર 199 મૂક્યા ડી બરાબર 2 મૂક્યું 199 માઇનસ 1 કરશો એટલે 198 આવશે બરાબર 198 ગુણ્યા 2 કરવાનું 198 ગુણ્યા 2 કરશો એટલે તમને મળી જશે 396 પ્લસ 3 કરશો એટલે તમને મળશે 399 એટલે કે ટી 199મી ટર્મ છે એ શું મળે 399 મળે બરાબર। એટલે કે આનો આન્સર આપણે મેળવી લીધો ટી 199નો આન્સર મેળવ 399 અને ટી 99નો ખાલી આન્સર ટી 99નો આન્સર મેળવ 199 બરાબર। તો આ રીતે આ એક્ઝામ્પલ આપણે ગણી શકશું બરાબર। પહેલાં જે આપણે એક્ઝામ્પલ જોયા હતા એમાં આપણે ડાયરેક્ટ टी एन वाली फॉर्म्यूला यूज करता था बट अँ आपने थोड़क अलग कीधुत के ऑप्टेन द फॉर्म्यूला फॉर फाइंडिंग एन टर्म एट के आज एरिथमेटिक प्रोग्रेशन आपेली है यनी एनमी टर्म फाइंड करने फॉर्म्यूला है यारवा बराबर। आना पहला आना पहला स्लाइड में आप तारवी ली थी एना पी आप आ बने वेल्यू फाइंड करी बराबर। तो आ रीते आ बदाज एक्जाम्पल स्टेप बाय स्टेप तब गणी सकसो बराबर। तो थैंक यू वेरी मच थैंक यू फॉर वॉचिंग बराबर। नेक्स्ट लेक्चर में मड़िए नवा सम अने नवा टॉपिक नवा सम साथ बराबर। त्या सुधी कहींप तमने कहीं डाउट हो तो तब मैंने व्हाट्सअप पूछी सको बराबर। थैंक यू वेरी मच।